હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું નવી રીતે શાકની રેસીપી। તો ઘરમાં કોઈ પણ શાક ના હોય અને જો તમને શાક ખાવાનું મન થયું હોય તો તમે આ શાક એકદમ ઝડપથી બનાવીને તૈયાર કરી શકો છો। અને આ શાક ખાવામાં એટલું ટેસ્ટી લાગશે કે તમે પંજાબી શાકનો ટેસ્ટ પણ ભૂલી જશો અને ફક્ત 10 થી 15 જ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ બટનને પ્રેસ કરજો, એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે સૌથી પહેલાં તો શાક બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા સિંગદાણાને શેકીને તેના ફોતરા નીકાળીને અલગ કરી લીધા છે। તો અહીંયા શાક બનાવવા માટે તમારે ખારી સિંગનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો। આ રીતે કાચા સિંગદાણાને શેકી લીધા પછી તેના ફોતરા નીકાળીને તેનો યુઝ કરવાનો છે। તો હવે એક નાનું મિક્સર જાર લઈશું અને આપણા બધા સિંગદાણાને મિક્સર જારમાં ઉમેરી દઈશું। તો અહીંયા આપણે સિંગદાણાનો એકદમ ફાઇન પાવડર બિલકુલ પણ નથી કરવાનો। સિંગદાણા અધકચરા રહે એ રીતે આપણે તેને ક્રશ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં સિંગદાણા અધકચરા રહે એ રીતે ક્રશ કરી લીધા છે। તો બિલકુલ આ જ રીતે તમારે સિંગદાણાને ક્રશ કરવાના છે। સિંગદાણાનો એકદમ ફાઇન પાવડર ના થઈ જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે। તો આટલા માપમાંથી તમે 4 લોકોને સર્વ કરી શકો એટલું તમારું શાક બનીને તૈયાર થશે। તો હવે આપણે મસાલા પેસ્ટ બનાવીશું। તો તેના માટે મેં અહીંયા બાઉલમાં 1/4 કપ જેટલું દહીં લઈ લીધું છે અને હવે તેમાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું। તો અહીંયા લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો। અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું અને હવે અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી લઈ લીધી છે। તો તેને હાથેથી ક્રશ કરીને ઉમેરીશું। તો કસૂરી મેથી ઉમેરવાથી આપણું આ શાક એકદમ પંજાબી શાક હોય એવું જ લાગશે। તો બિલકુલ આ જ રીતે મસળીને તેને ઉમેરી દઈશું અને હવે બધા જ મસાલાને દહીં સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને આપણા દહીંને ફેટીને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું। તો તમે જ્યારે પણ કોઈ પણ શાકમાં દહીં ઉમેરો તો તમારે ડાયરેક્ટ દહીં નથી ઉમેરવાનું, આ રીતે તેને ફેટીને એકદમ સ્મૂથ બનાવી લેવાનું અને ત્યાર પછી તમારે શાકમાં ઉમેરવાનું। જો તમે ડાયરેક્ટલી દહીંને શાકમાં ઉમેરી દેશો તો દહીં તમારું ફાટી જશે। તો બિલકુલ આ જ રીતે આપણે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવીને રેડી કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં દહીંને ફેટીને એકદમ સ્મૂથ એવી આ રીતની પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે। તો આ રીતે આપણે પહેલાં પેસ્ટ બનાવીને તૈયાર રાખીશું અને ત્યાર પછી શાકમાં ઉમેરીશું, એટલે આપણા મસાલા બિલકુલ પણ બળી નહીં જાય અને શાકનો ટેસ્ટ પણ બહુ જ સરસ લાગશે। તો બિલકુલ આ જ રીતની તમારી પેસ્ટ હોવી જોઈએ। તો હવે પેસ્ટને આપણે સાઈડ ઉપર રાખીશું અને શાક બનાવીશું। તો તેના માટે ગેસ ઉપર એક પેન રાખીશું અને તેમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને એકદમ સરસ રીતે ફૂટવા દઈશું। રાઈ એકદમ સરસ રીતે ફૂટી જાય એટલે હવે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાનો પણ હલકો એવો કલર બદલાવા દઈશું અને જીરાનો કલર બદલાઈ જાય એટલે અહીંયા મેં 5 થી 6 મીઠા લીમડાના પાન લીધા છે। તો અહીંયા મેં સૂકા લીધા છે। તો તેને આપણે આ રીતે ક્રશ કરીને ઉમેરીશું એટલે તેનો ફ્લેવર એકદમ સરસ આવશે। તમે લીલા લીમડાના પાનનો યુઝ કરો તો પણ તમારે તેને ઝીણા ઝીણા ટુકડા કરીને જ ઉમેરવાના। હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું, 1 ઝીણું સમારેલું લીલું મરચું ઉમેરીશું। તો અહીંયા મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો। અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ અને 1 ટેબલ સ્પૂન જેટલી લસણની પેસ્ટ ઉમેરી દઈશું। તો અહીંયા જો તમે લસણ ના ખાતા હોય તો લસણને સ્કીપ કરી શકો છો। હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને 2 મિનિટ જેવું લો ગેસની ફ્લેમ પર લસણ અને આદુની પેસ્ટને સાતળી લઈશું એટલે તેની હલકી એવી કચાશ દૂર થઈ જશે। લસણ અને આદુની પેસ્ટ સતળાઈ જાય એટલે હવે તેમાં 2 મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરી દઈશું અને હવે ડુંગળીને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું અને ડુંગળીનો હલકો એવો કલર ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। તો અહીંયા ડુંગળીને આપણે વધારે પડતી બ્રાઉન બિલકુલ પણ નથી કરવાની, હલકો એવો કલર બદલાય ત્યાં સુધી જ આપણે તેને સાતળીશું। તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણી ડુંગળીનો હલકો એવો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે। તો હવે તેમાં 3 મીડિયમ સાઇઝના ગ્રેટ કરેલા ટમેટા ઉમેરી દઈશું અને આપણા ટામેટા જલ્દીથી કૂક થઈ જાય તેના માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને પ્યોરીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું।
તો અહીંયા તમે ટમેટાને એકદમ ઝીણા ઝીણા કટ કરીને કે પછી આ રીતે ગ્રેટ કરીને કે પછી ટમેટાની પ્યોરી બનાવીને પણ તેનો યુઝ કરી શકો છો. તો હવે આપણે આ રીતે ટામેટાની પ્યોરીને પણ મિક્સ કરી લઈશું અને ટામેટાની પ્યોરીમાંથી તેલ સેપરેટ ના થાય ત્યાં સુધી તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું. તો અહીંયા મેં ટામેટાની પ્યોરીને પણ આ રીતે 2 મિનિટ જેવું સાતળી લીધું છે અને થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે આપણી ટામેટાની પ્યોરીમાંથી આ રીતે તેલ સેપરેટ થવા લાગ્યું છે. તો હવે આપણે જે દહીંની મસાલા પેસ્ટ બનાવીને તૈયાર કરેલી તે બધી જ મસાલા પેસ્ટ આપણે પ્યોરીમાં ઉમેરી દઈશું અને મસાલા પેસ્ટને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે 2 મિનિટ જેવું મસાલાની પેસ્ટને પણ ગ્રેવી સાથે સાતળીશું એટલે એકદમ સરસ એવું તેલ સેપરેટ થવા લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો થોડીક જ વારમાં આપણી મસાલા પેસ્ટમાંથી આ રીતે એકદમ સરસ એવું તેલ સેપરેટ થવા લાગ્યું છે અને આપણા મસાલા પણ એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. તો આ રીતે આપણે પેસ્ટ બનાવીને મસાલા ઉમેરીશું એટલે આપણા મસાલા બિલકુલ પણ બળી નહીં જાય અને શાકનો ટેસ્ટ પણ બહુ જ સરસ લાગશે. તો હવે ગ્રેવીને પાતળી કરવા માટે તેમાં 1.5 કપ પાણી ઉમેરી દઈશું. તો અહીંયા તમે ડાયરેક્ટ ગરમ કરેલું પાણી પણ યુઝ કરી શકો છો. તો આ શાક ઠંડુ થયા પછી થોડુંક થીક થશે તો પાણી તમારે એ પ્રમાણે ઉમેરવાનું. તો અહીંયા મેં 1.5 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને ક્લિક કરી દેજો એટલે જ્યારે પણ હું મારી નવી રેસીપી અપલોડ કરીશ તેની નોટિફિકેશન્સ તમને ડાયરેક્ટ મળી જશે અને આ બિલકુલ ફ્રીમાં છે. તો હવે ઉપરથી આપણે થોડાક ઝીણા સમારેલા ધાણા આ જ સ્ટેજ ઉપર ઉમેરી દઈશું અને બાકીના આપણે ગાર્નિશિંગ માટે રાખીશું એટલે ધાણાનો ટેસ્ટ એકદમ સરસ રીતે આપણા શાકમાં આવી જશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે આપણી ગ્રેવીમાં એક બોઇલ આવવા દઈશું. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણી ગ્રેવીમાં એક બોઇલ આવી ગયો છે. તો હવે આપણે જે સિંગદાણાને અધકચરા ક્રશ કરીને રાખેલા તે બધા જ ઉમેરી દઈશું અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો સિંગદાણા ઉમેરી દીધા પછી આપણે શાકને વધારે પડતું ઓવરકુક નથી કરવાનું, ફક્ત 2 જ મિનિટ માટે આપણે તેને કૂક કરીશું. તો એકદમ સારી રીતે બધી જ ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું. તો આ શાક ખાવામાં એટલું ટેસ્ટી લાગશે કે તમે પંજાબી શાકને પણ ભૂલી જશો. અને હવે ઉપરથી અડધી ટીસ્પૂન કરતાં થોડોક ઓછો ગરમ મસાલો ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. તો અહીંયા શાકને કૂક કરતા ટોટલી મને 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. આનાથી વધારે આપણે શાકને ઓવરકુક બિલકુલ પણ નહીં કરીએ. આ શાક થોડું ઠંડુ થશે એટલે વધારે થીક થશે. તો હવે ઉપરથી આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણું આ શાક સર્વ કરવા માટે એકદમ રેડી છે. તો આ શાકને તમે રોટલી, ભાખરી, પરાઠા કે નાન સાથે ખાશો તો પણ બહુ જ ટેસ્ટી લાગશે. તો તમે ક્યારે આ રીતે આ શાકની રેસીપી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ બટનને ક્લિક કરજો એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.